Okay, 4 પછી કયા નંબરનું પગથિયું આવશે?
આવશે સૌથી મોટી સંખ્યા આવશે આપણે ઉતરી આપણે જે સ્થાને ઊભા હોય ત્યાંથી આપણે ઉતરી એટલે પહેલા આ સંખ્યા કઈ થઈ મોટી થઈ ને 6 તો 6 પછી 5 4 3 2 અને 1 હવે ઉતરતા ક્રમમાં આપણે પહેલા મોટી સંખ્યા લેવાની અને મોટા થી નાના તરફ જવાનું આપણે જે પગથી ઊભા છીએ એ પગથી ઉતરી એટલે આપણે જે ચડ્યાતા એ જ ક્રમ આવે આવે ને આપણે દાદરામાં 17 પગથિયા હોય તો આપણે પહેલા ચડીએ ત્યારે કેટલું પગથિયું આવે પહેલું પછી બીજું ત્રીજું ચોથું એમ 17 સુધી આવે ને હવે ઉતરીએ ત્યારે આપણે પહેલો ક્રમ તો લાવવો જ પડે તો અહીંયા આપણે 17 આવ્યો તો 17 પછી શું થાય 16 15 14 13 એવી રીતના પગથિયા ઉતરીએ ને આપણે તો આ ક્રમ કયો થયો ઉતરતો ક્રમ કયો ક્રમ કહેવાય આને ઉતરતો ક્રમ ચડતા ક્રમમાં પહેલા નાની સંખ્યા આવે અને ઉતરતા ક્રમમાં પહેલા કઈ સંખ્યા આવે મોટી સંખ્યા સમજાઈ ગયું મિત્રો ચડતો અને ઉતરતો ક્રમ તો હવે આપણે એના કેટલા ઉદાહરણ જોઈએ તો અહીંયા મેં તમને ચડતા ક્રમમાં કેટલી સંખ્યા આપી છે હવે એ સંખ્યા આપણે જોઈએ અને પછી આપણે એનો ચડતો ક્રમ ગોઠવીએ જો હવે ચડતા ક્રમમાં પહેલું છે 24 એટલે ચોકડે 14 16 21 અને 11 હવે તમને યાદ જ હશે બાળ મિત્રો કે ચડતા ક્રમમાં પહેલા આપણે કઈ સંખ્યા લેવાની છે મેં તમને સીડી દોરીને સમજાવ્યું તું ને પહેલા કઈ સંખ્યા આવે નાની કઈ સંખ્યા આવે બાળ મિત્રો નાની અહીંયા મેં તમને 5 સંખ્યા આપી છે કેટલી આપી છે 5 તો એ 5 સંખ્યામાં પહેલા આપણે જોવાનું કે કઈ સંખ્યા નાની છે પહેલા કે ક્રમમાં આવશે પહેલા 24 14 16 21 કે 11 તો પહેલા કોણ આવશે 11 કોણ આવે બાળ મિત્રો 11 પહેલા આપણે શું લખવાનું 11 11 ની નીચે લીટી કરવાની એટલે પછી હવે આપણે 11 ને ગણવાના નહીં હવે આપણી પાસે કેટલી સંખ્યા વધી 4 કેટલી વધી છે 4 હવે આ 4 માં જોવાનું કે કઈ સંખ્યા નાની છે 24 14 16 અને 21 તો આ 4 માં કઈ સંખ્યા નાની કહેવાય તો કે એટલે જોડે 14 હવે 14 ની નીચે લીટી કરી હવે કેટલી સંખ્યા વધી આપણી પાસે 3 1 2 ને 3 તો હવે 3 માં જોવાનું તો 3 માં કઈ નાની સંખ્યા છે 24 16 અને 21 તો હવે 14 પછી ક્યાં ક્રમમાં આવશે તો કે 16 તો ચાલો 16 લખીએ હવે 16 પછી શું આવશે બગડે એટલે 21 આવશે કે બગડે જોડે 24 આવશે બગડે એટલે 21 અને હવે 21 પછી 24 છેને બાળકો સરસેલું પહેલા આપણે કઈ સંખ્યા ગોતી લેવાની નાની જો આપણે નાના થી મોટા તરફના ક્રમમાં ગયા પહેલા નાની લેતી પછી ઈથી મોટી લેતી પછી એનાથી મોટી લેતી પછી એનાથી મોટી અને એનાથી મોટી છેલ્લે મોટો ક્રમ આવી ગયો ચડતા ક્રમમાં હંમેશા પહેલા નાની સંખ્યા લખવાની ચાલો હવે બે નંબરમાં 25 19 15 17 અને 23 ચાલો આ પાંચમાં નાનું કોણ છે એકડે પાછળે 15 ચાલો પહેલા શું લખવાનું આવશે 15 ચાલો 15 પછી શું આવશે એકડે સાથે 17 ચાલો 17 પછી 25 19 અને 23 એ ત્રણમાં કોણ નાનું છે એકડે નવડે 19 ચાલો લખાઈ ગયું એકડે નવડે 19 હવે પછી 25 અને 23 છે તો એ બે માં કોણ નાનું છે 23 19 પછી 23 અને છેલ્લે 25 ચાલો હવે 3 નંબરમાં 46 37 59 62 અને 71 જો આમાં બધી સંખ્યા આપણને અલગ અલગ લાઈન એક છોકરે છકડી છે તકડે સાતડે પાંચડે નવડે છકડે ડોકડે અને સાતડે તો આમાં આપણે
પછી 37 પછી કોણ નાનું ચાર સંખ્યા છે એમાં કોણ નાનું 46 59 62 કે 71 કોણ આવશે છોકરે છોકરે 46 ચાલો 46 ની નીચે લીટી હવે 59 62 કે 71 પાટણમાં કોણ નાનું છે 59 કોણ છે 59 ચાલો લખું 59 59 પછી શું આવશે છકડે બકડે 62 અને 62 પછી 71 ચાલો હવે ચોથું 7 છકડે 76 67 81 79 અને 97 ચાલો આ તમારે મને કહેવાનો જવાબ તમારે જવાબ મને આપવાનો છે ચાલો બોલો જોઈએ સૌપ્રથમ કોણ આવશે નાની સંખ્યા હા સાચો જવાબ શું આવશે છકડે 7 ચાલો મેં છકડે 7 હવે બોલો જોઈ હવે શું આવશે સાતડે છકડે આઠડે એકડે સાતડે નવડે કે નવડે સાતડે શું આવશે હા સાચો જવાબ સાતડે છકડે ચાલો એના પછી સાતડે છકડે પછી આઠડે એકડે સાતડે નવડે કે નવડે સાતડે આ ત્રણમાં કોણ નાનું છે સાતડે નવડે ચાલો લખો સાતડે નવડે પછી શું આવશે આઠડે એકડે અને એના પછી નવડે સાતડે ચાલો બાળ મિત્રો સમજાય કે તમને ચડતો ક્રમ ચડતા ક્રમમાં શું યાદ રાખવાનું કે સૌ પ્રથમ પહેલા નાની સંખ્યા લેવાની કઈ લેવાની બાળ મિત્રો સંખ્યા નાની ચાલો બાળ મિત્રો આપણે ચડતો ક્રમ છે લીધો હવે આપણે શું જોવાનું છે ઉતરતો ક્રમ શું જોવાનું છે ઉતરતો ક્રમ આપણે ચડતા ક્રમમાં કઈ સંખ્યા લીધી હતી પહેલા કઈ સંખ્યા લીધી હતી નાની હવે ઉતરતા ક્રમમાં આપણે હવે પહેલા કઈ સંખ્યા લેવાની છે મોટી ઉતરતા ક્રમમાં આપણે મોટાથી નાના તરફ જવાનું છે સૌપ્રથમ કેવી લેવાની મોટી સંખ્યા પછી એનાથી નાની એનાથી નાની એમ લખવાનું છે ચાલો અહીં આપેલી છે સંખ્યા ચાલો એક નંબરમાં 62 57 48 89 અને 84 તો આ પાંચમાં મોટી સંખ્યા કઈ છે તો જોઈ બાળકો કઈ પહેલા મોટી સંખ્યા આવશે 8 9 89 આવશે ને 89 તો પહેલા શું લખવાનું 89 ચાલો 89 પછી કોણ મોટું આ ચારમાં કોણ મોટું છે 84 તો 89 પછી શું લખવાનું 84 ચાલો હવે આપણી પાસે કેટલી સંખ્યા વધી 3 62 57 અને 48 તો આ ત્રણમાં કોણ મોટું હા છકડે બકડે 62 ચાલો 62 પછી 57 અને 48 તો કોણ મોટું 57 57 પછી 48 ચાલો એના પછી બે નંબરનો 59 64 43 87 અને 75 તો આ પાંચમાં કોણ મોટું આવશે પહેલા આખરે સાતડે 87 ચાલો 87 પછી ચાર સંખ્યા વધી છે ને તો ચારમાં કોણ મોટું આવશે સાતડે પાંચડે 75 ચાલો 75 પછી પાંચડે નવડે 59 છકડે છોકડે 64 અને છોકડે તગડે 43 તો આ ત્રણમાં કોણ મોટું છકડે છોકડે ચાલો એના નીચે લીટી કરી અને લખો છકડે છોકડે પછી શું આવશે પાંચડે નવડે અને છેલ્લે ચોકડે તગડે છેલ્લે બાળકો સાચો ઉતરતો ક્રમ સેલો ઉતરતો ક્રમમાં પહેલા કઈ સંખ્યા લેવાની મોટી અને ચડતા ક્રમમાં કઈ લેવાની નાની
चलो हवे 3 नंबर में 33 39 66 77 અને 22 चलो कोण मोटू હવે તો તમે જાતે કરી શકો ચલો દિયો છે જવાબ 2 સાકડા 77 चलो 77 પછી શું આવશે 2 છગડા चलो એના પછી તકડે નવે પછી 2 તકડા અને 2 બગડા 22 चलो હવે 4 નંબર માં 27 47 50 60 અને 30 चलो કોણ મોટું આમાં છગડે મીટે 60 चलो 60 પછી શું આવશે 50 चलो 50 પછી 47 છોકરે 37 47 હવે 27 અને 30 છે તો એ બે માં કોણ મોટું 30 ચલો હવે 27 ચલો બેટ મિત્રો સમજાઈ ગયો ઉતરતા ક્રમ તમને હા ઉતરતા ક્રમ માં પહેલા કઈ સંખ્યા લેવાની મોટી અને ચડતા ક્રમ માં નાની સંખ્યા લેવાની તો હવે આપણે જોઈએ હોમવર્ક होमवर्क में तुम्हारे आ चढ़तो अने उतरतो क्रम बन्ने लखवाना छे मैं तुमने केटला लखाव्या छे चार चार लखाव्या छे ने चढ़ता क्रम में चार लखाव्या छे अने उतरता क्रम में चार लखाव्या छे पण तुम्हारे 6 लखवाना छे केटला लखवाना छे 6 4 ने आ